એ રોહિતભાઈ હું તમને જ ખોલતો હતો. કેમ ભાઈ? રોહિતભાઈ હું તમને 2 હાથ જોડો, મને 25,000 રૂપિયા આલો. મારો દીકરો બીમાર થઈ ગયો, ડોક્ટર કે પૈસા ટેબલ પર 25,000 મૂકો ને તો જ ઓપરેશન કરું. હવે હું આખા ગામમાં ફરે, મને કોઈને પૈસા ના આવે. આપણે જેવાને ભાઈબંધી બહુ છે, ભેળા બહુ રહ્યા આપણે. હવે તમારા પણ આશા, તમે મને પૈસા નહીં આલો ને તો હું ચોયનો નહીં રહું. હા ભાઈ, હું પૈસા નહીં આપું. તમે તો એક નંબરના દારૂ ને તમારી શું ક્રેડિટ? રોહિતભાઈ હું તમને 2 હાથ જોડું, મારા દીકરાનો સવાલ હ. આજ મારો દીકરો દવાખાનામાં પડ્યો, પૈસા નહીં મારા પાસે. મારી ભૂલ થઈ ગઈ બહુ મોટી. આખી જિંદગી મેં દારૂ જ પીધો. પૈસા મેં કમાયો તો દારૂ પી ગયો. આજ પૈસા નહીં મારા પાસે, તું તો ખાલી મારો. અને મારે કઈ દવાખાનામાં જવાનું હોય, પૈસા નહીં. એવું કરું, તમે મારો ભાઈબંધ છો, હું તમને 2 હાથ જોડું. તમારા પૈસા હું ટાઈમ સર પાછા આલ દે, પણ મને હાલ 25,000 રૂપિયા આલો. ભાઈ તમે 50 રૂપિયા ગોમમાં માંગતા હોય, 25,000 મારા ચોથી આપશો. એટલે પૈસાની વાત માં આગળ નહીં કરવાની. રોહિતભાઈ કહેતા તમને પગું પડું, મારો ખરાબ સમય આવ્યો. આજ મારા ખરાબ સમયમાં તમે ભાઈબંધ સપોર્ટ નહીં આલો તો કોણ હાલશે? હવે સલાહ તો આખા ગોમ આલો, પણ સપોર્ટ કોઈ નહીં કરતું. દારૂ ને કોણ સપોર્ટ કરે? અમે દારૂ બંધ કરી દે, જો ખાલી ચા સપોર્ટ કરે. વાત સાચી, મારી ભૂલ થઈ ગઈ. હું દારૂ પીધો, કશું કર્યું નહીં. પણ હવે આજ મારી વશો ખુલી. મારો દીકરો આજ દવાખાનામાં પડ્યો, હું ઘેર હું પૈસા ખોડું, હું કરું કયો? આજ મારી વશો ખુલી. ખરેખર દારૂ ના પીવો હોય, કારણ કે મેં દારૂ પીધો, મારી ક્રેડિટ જ નહીં. હું ગામમાં ફરું, મને કોઈને પૈસા નહીં આલે. હું તમારા પણ, તમે ભાઈબંધ છો આપણે, તો તમે મને પૈસા નહીં આલે તો મારે જવાનું ચોકન આવો. જોયું ના ભાઈ, દારૂ પીએ તો આવા દાડા આવે. પૈસા તો મારા પાસે પડ્યા, પણ મને બીક લાગે. ચોક તમે પાહા ના આપો તો. સાચી વાત રોહિતભાઈ, મને ગામમાં કોઈને પૈસા આલે નહીં. મને હું આ ટેન્શનમાં છે. ખરેખર દારૂ ના પીવા, મારે તો બીજો લેવા જવું પડશે. હા જો બીજા, હું તો નહીં આપું. એ મારી માવડી, મારી માં, દયા કરજે. આજ મને આખા ગામમાં કોઈને પૈસા નહીં આલે. મારી માં, હવે હું કરું? મારી માતા, મારો છોકરો આજ બીમાર પડ્યો ને હું દારૂ પીવું ને એટલે મને કોઈને પૈસા ના આલે. હવે મને કોઈ સપોર્ટ નહીં કરતો, પણ તું દયા કરજે મારી માં. સાચી વાત, હું દારૂ પીધો ને એટલે જ મને કોઈને પૈસા નહીં આલે. પણ મારી માં, હવે હું